हेलो नमस्कार विद्यार्थी मित्रों के अत्यार सुधी आपने पहला प्रकरण नो जे अभ्यास करेलो हतो के जे पाठ्यपुस्तक ना के आधारित आपने अभ्यास करे तो हवे आपने प्रकरण बे नी शुरुआत करी रह्या छीए के जे वीडियो मार्फते आपने जे छे के आ प्रकरण बे नो अभ्यास करी जेनु नाम छे शीखवानी क्रिया। के आपने जाणी छे के मानस जे छे ई जन्म थी कोई शीखीने आवतुं नथी के जेम जेम मोटू थाय तेम तेम एना अनुभव द्वारा के अन्य व्यक्तिओ द्वारा के धीमे धीमे जे ए शिक्षण प्राप्त करे जे अने घणी बधी नवी बाबतो के जे जाणतो नथी होतो ए शीखे। अने बीजी एक वस्तु ए पण कहूं के आपणे अगाउ जोई गया 11मा धोरणमां अने 12मा धोरणमां के मनोविज्ञाननो विषय वस्तु शुं छे तो के मानव वर्तन। अने ई वर्तन के जे ई शीखे पण छे अने साहजिक रीते पण जोवा मळे। हवे वर्तन ना मुख्य बे प्रकारो छे के एक साहजिक वर्तन अने बीजुं छे शिक्षित वर्तन। हवे साहजिक वर्तन कोने कहेवाय अने शिक्षित वर्तन कोने कहेवाय तो एनी वात करीए तो पहले आपणे साहजिक साहजिक एटले के जेने काई पण शीखाडवानी जरूर पड़ती नथी आपमेळे व्यक्ति ने आवडी जतुं शिक्षण एटले कहेवाय साहजिक शिक्षण। एना माटे कोई पण जातना जे शिक्षण मेळवानी जरूर पड़ती नथी। उदाहरण लई आपणे के नानकडुं बाळक जन्मे ए जन्मता सीधुं रड़वा मांडे तो कोई एने रड़ता शीखाड्युं नतुं ई आपमेळे जे रड़े छे तो ई रड़वानी जे वर्तन छे तो ई जे छे केवुं वर्तन कहेवाय तो के साहजिक वर्तन। मानवेतर प्राणीओना आपणे उदाहरण लईए के गाय छे एना वासळाने जन्म आपे छे तो ई जे नानकडुं वासळुं छे ई गाय पासे जई अने दूध पीवे छे तो एने कोईए शीखाड्युं नतुं आपमेळे ए दूध पीवा मंडी जाय छे तो आ साहजिक वर्तनुं उदाहरण छे। एवी रीते कीड़ी छे तो कीड़ी छे ई पोते शुं छे के कणने उपाड़े छे अने ढसडीने एक स्थळे थी बीजे स्थळे लई जाय छे तो आ वर्तन पण एनुं केवुं कहेवाय साहजिक वर्तन। एटले के टूंकमां कहेवानो मतलब ई छे के एवुं वर्तन के जेना माटे आपणने कोई पण जातनुं शिक्षण मेळवानी जरूर पड़ती नथी एने साहजिक वर्तन कहेवाय। हवे बीजो वर्तन नो प्रकार छे शिक्षित वर्तन। हवे शिक्षित वर्तन एटले एवुं वर्तन छे के जे आपणे शीखीए छीए એટલે કે એના માટે કોઈ અનુભવ તાલીમ અથવા અન્ય વ્યક્તિ આપણને શીખાડે તો આપણે ઈ શીખીએ છીએ। અને આપણે જાણીએ છીએ કે આપણે નાના હોઈએ ત્યારે ઘણી બધી બાબતો આપણને આવડતી નથી હોતી જેમ મોટા થતા જઈએ તેમ આપણે અનુભવમાંથી અથવા અન્ય વ્યક્તિઓ આપણને શીખાડે તો ઘણી બધી બાબતો છે એ આપણને શીખતા જઈએ છીએ। અને જીવન પર્યંત કે આપણે જે છે આ શીખવાની ક્રિયા જે છે ચાલુ રહે। હવે શિક્ષણ કહેવાય કે ને તો કે જયારે આપણા વર્તનમાં પરિવર્તન આવે ત્યારે આપણે શિક્ષણ કરીએ। હવે આ શિક્ષિત વર્તન એવું છે કે વ્યક્તિ પોતાની ઈચ્છાથી મેળવે છે પોતાની મરજીથી પોતાના વર્તનમાં પરિવર્તન કરે તો એવું વર્તન છે એને શિક્ષિત વર્તન તરીકે ઓળખવામાં આવે છે। અને વ્યક્તિ એના જીવનકાળ દરમિયાન આજીવન કે કાંઈક ને કાંઈક એના વર્તનમાં અનુભવ મારફતે કે બીજા વ્યક્તિ મારફતે પરિવર્તન કરતું હોય એટલે કે એનો મતલબ એ કે આ શિક્ષિત વર્તન છે આજીવન ચાલતી પ્રક્રિયા છે। હવે આપણે કઈ રીતે શીખીએ તો જો નાનકડા હોઈએ બાલ્યાવસ્થાની આપણે વાત કરીએ તો બાલ્યાવસ્થામાં મોટે ભાગે વર્તન જે આપણે શીખીએ ને અનુભવ મારફતે અને પ્રયત્ન અને ભૂલ દ્વારા શીખીએ। ત્યાર પછી બાળક મોટું થાય એટલે કે તરુણાવસ્થામાં પ્રવેશ કરે ત્યારે એ અભિસંધાન કે કારક અભિસંધાન દ્વારા શિક્ષક મેળવે। એવી રીતે જયારે એ યુવાવસ્થામાં પહોંચે એનાથી પણ વધારે ઉંમરમાં પહોંચે ત્યારે જે છે એ બાળક કે જે જટિલ અને અઘરી સમસ્યાઓ છે એનું પણ નિરાકરણ લાવે છે તો એ આંતરસૂઝ દ્વારા જે છે એ શીખે। તો આ રીતે વ્યક્તિ પોતાના બાલ્યાવસ્થાથી મૃત્યુ સુધી કે સતત જે છે એ શીખતો રહે। હવે પ્રશ્ન એ થાય કે શીખવું એટલે શું કે વોટ ઇઝ ધ મીનિંગ ઓફ લર્નિંગ કે જીવન આપણે આગળ જોઈ ગયા કે માણસ જે છે પોતાની જિંદગીભર જન્મથી ગયેલી અને મૃત્યુ સુધી સતત શીખતો જ રહે છે એટલે કે આજીવન ચાલતી પ્રક્રિયા રહે શિક્ષિત વર્તન। તો હવે શીખવું એટલે શું તો એની વ્યાખ્યા અમેરિકન મનોવૈજ્ઞાનિક સિટી મોર્ગન કે સિટી મોર્ગને એની વ્યાખ્યા આપેલી છે એ વ્યાખ્યા આપણે જોઈએ કે શિક્ષણ એટલે
अनुभव अने प्रयत्न के महावरा थी वर्तन में थतो सापेक्ष कायमी फेरफार। बीजी वार आगे व्याख्या तुम विद्यार्थी मित्रों याद रखो, तमने पूछा है फरी रिपीट में आप जुए कि शिक्षण एटले अनुभव अने प्रयत्न के महावरा थी वर्तन में थतो सापेक्ष कायमी फेरफार। हवे आ व्याख्या जोशो तो एनामां मुख्य त्रण बाबतो छे ए जोवा मळे। पहली बाबत छे के शिक्षण अनुभव महावरा के प्रयत्न नुं परिणाम छे। बीजी बाबत छे के शिक्षण जे वर्तन मां परिवर्तन सूचवे छे। त्रीजी बाबत छे के ए जे परिवर्तन थाय ए केवुं होय तो के सापेक्ष अने कायमी होय। आ त्रण वस्तु ज्यारे बने छे शीखवानी प्रक्रिया दरमियान तो एने शिक्षण तरीके ओळखवामां आवे छे। હવે એને આપણે ડિટેલમાં જોઈએ કે પહેલું જોઈએ કે અનુભવ મહાવરા કે પ્રયત્નનું પરિણામ, એટલે કે મનોવૈજ્ઞાનિકો એમ કહે છે કે શિક્ષણ એને જ કહેવાય કે વ્યક્તિ પોતાના અનુભવ દ્વારા પ્રયત્નો દ્વારા અથવા એ પ્રયત્નો મહાવરો એટલે કે એક જ પ્રયત્ન વધુ વખત કરવો, એટલે કે અનુભવ પ્રયત્ન અને સતત પ્રયત્નના કારણે જે શીખવામાં આવે તો જ એને શિક્ષણ કહેવાય। અન્યથા કે ઘણી વાર એવું બને છે કે વ્યક્તિ થાક પછી એને કોઈ રોગ થયો હોય અથવા પરિપક્વતાના કારણે કે વ્યક્તિ અમુક વર્તન શીખે છે તો એને મનોવૈજ્ઞાનિકો છે એ શિક્ષણ તરીકે સ્વીકારતા નથી। ઉદાહરણ આપું કે નાનકડું બાળક છે એ 5-6 મહિનાનું થાય એટલે શું કરશે તો કે પથારીમાં છે કે ઘરના કે જે કોઈ પણ પલંગ ઉપર એ શું કરશે કે ઊંધો સીધો થશે। 12 મહિનાનું થશે તો ટેકો પકડીને થોડો ઉભો થવાનો પ્રયત્ન કરશે બેસશે, તો આ વર્તન બાળક કરે છે તો એને શિક્ષણ કહેવામાં નથી આવતું। આ વર્તન એના માટે પરિવર્તન જોવા મળ્યું શેના કારણે જોવા મળ્યું તો કે એની પરિપક્વતાના કારણે। એવી રીતે તમે 25-50 કે 60 કિલોમીટર કે એટલું બધું ચાલ્યા હો તમારા પગ થાકી ગયા હોય એના કારણે તમે પગ આપણા લથડાતા હોય તો એ લથડાતા પગ એટલે કે આપણા વર્તનમાં પરિવર્તન આવ્યું પણ એ લથડાતા પગને જે આપણે શિક્ષણ કહી શકતા નથી। એવી રીતે તમે બીમાર હો, માની લો કે પડી ગયા ને પગનું કે હાથનું કે હાડકું કે કઈ ઈજા છે તો એના કારણે જે આપણા જે છે શરીરનું અંગ બરાબર કામ ન કરે તો એ આપણું વર્તનમાં ફેરફાર થયો તો એને આપણે શિક્ષણ કહી શકતા નથી। શિક્ષણ ક્યારે કહેવાય કે જ્યારે એ પરિવર્તન અનુભવ મહાવરા કે પ્રયત્નના કારણે હોય ત્યારે। એના પછી બીજી વાત કરીએ કે વર્તનમાં થતું પરિવર્તન, એટલે કે કોઈ પણ શિક્ષણ મેળવવામાં આવે તો એ એટલે કે જે શિક્ષણ મેળવો એમાં પરિવર્તન થાય છે, પરિવર્તન થાય તો જ એને શિક્ષણ કહેવાય। એનું એક ઉદાહરણ જોઈએ કે નાનકડું બાળક સાયકલ ચલાવે, એને ચલાવતા આવડતી નથી એટલે કે સાયકલ શીખે એટલે એ શું કરે છે કે સાયકલમાં બેસવાનો પ્રયત્ન કરે, ઘણી વાર પડશે ઓમ તેમ કરશે, ધીમે ધીમે એની પ્રયત્નોની સંખ્યા વધશે એટલે શું થશે કે સાયકલ ઉપર બેલેન્સ જાળવતા શીખી જશે, ધીમે ધીમે પેન્ડલ મારતા શીખી જશે, એના પછી ધીમે ધીમે સાયકલ ચલાવતા શીખી જશે। તો એનો મતલબ એમ કે એના જે શિક્ષણ મેળવ્યું એના કારણે શું થયું કે એના વર્તનમાં પરિવર્તન આવ્યું। ત્રીજી બાબત આવે છે કે સાપેક્ષ અને કાયમી ફેરફાર, એટલે કે અનુભવ મહાવરા કે પ્રયત્નના કારણે કે વર્તનમાં જે ફેરફાર થાય એ કેવો હોય તો કે સાપેક્ષ અને કાયમી, એટલે કે લાંબા ગાળાનો એ ફેરફાર હોય, એટલે કે એકવાર તમે કોઈ શીખવાની ક્રિયા કરો તો લાંબા ગાળા સુધી એ વસ્તુ છે એ તમને યાદ રહે। શ્રેણી માટે જે કોઈ પણ વર્તન પરિવર્તન થાય તો એને શિક્ષણ કહી શકતા નથી। વ્યક્તિ કોઈ કેવી પદાર્થનું સેવન કરે બરાબર, ડ્રગ્સ છે કે દારૂ છે કે એનું સેવન કરે તો એનું વર્તન બદલી જાય તો એને આપણે શિક્ષણ કહેતા નથી। હાડકું તૂટી ગયું હોય અને એના કારણે વ્યક્તિના વર્તનમાં ફેરફાર થાય તો એને આપણે શિક્ષણ કહેતા નથી, પણ જે ફેરફાર કેવો થાય સાપેક્ષ અથવા કાયમી એટલે કે વર્ષો સુધી આપણને યાદ રહે। તમને એક જો ઉદાહરણ આપું અને સાથે એક પ્રશ્ન પણ પૂછું કે વિદ્યાર્થી મિત્રો 2 અને 2 કેટલા થાય, બીજો પ્રશ્ન 3 × 3 કેટલા થાય બરાબર, 2 પ્રશ્નો મેં તમને પૂછ્યા તો તમે મને જવાબ આપશો કે 2 ને 2 થાય 4 થાય, 3 × 3 9 થાય બરાબર, એ તમને બધાને આવડે છે। હવે હું તમને એક પ્રશ્ન એ પૂછું કે તમે અત્યારે 12મા ધોરણમાં છો તો 2 વત્તા 2 તમને શું શીખવાડવામાં આવે છે, 3 × 3 તમને ભણાવવામાં આવે છે
नहीं आवतु ने तो एनो मतलब एम के तमने बे वत्ता बे अथवा त्रण गुणिया त्रण थाय तमे क्यारे शीख्या था तो के पहला धोरण मां छो के बीजा धोरण मां छो के त्यारे शीख्या था એટલે કે ત્યારે મેળવેલું શિક્ષણ હજી પણ તમને યાદ છે તો એને શિક્ષણ કહેવાય એટલે કે એકવાર તમે શિક્ષણ મેળવ્યું તો વર્ષો સુધી યાદ રહે એ જ રીતે ઉપરનું ઉદાહરણ લઈએ કે વ્યક્તિ એકવાર સાયકલ ચલાવતા શીખી જાય પછી માન લો કે 4 વર્ષથી સાયકલ ચલાવતો નથી તેમ છતાં 5મા વર્ષે સાયકલ ઉપર બેસાડશો તો ઈ સાયકલ ચલાવતો જોવા મળશે એટલે કે કેવો ફેરફાર થયો તો કે સાપેક્ષ કાયમ તો આ રીતે વિદ્યાર્થી મિત્રો શિક્ષણ એટલે અનુભવ મહાવરા કે પ્રયત્નના પરિણામે વર્તનમાં જે પરિવર્તન થાય ને ઈ પરિવર્તન કાયમી હોય તો એને શિક્ષણ કહેવાય તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આજે આપણે કે આમાં શિક્ષણની વ્યાખ્યા અને એના જે છે સ્વરૂપ એની વ્યાખ્યાને ડિટેલમાં આપણે જોઈ હવે જ્યારે આપણે મળીશું ત્યારે આપણે શિક્ષણ કઈ રીતે મેળવીએ છીએ કે બાલ્યાવસ્થાથી વૃદ્ધાવસ્થા સુધી શિક્ષણ કઈ રીતે મેળવીએ એમાં અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ પ્રયોગો કરી અને ઘણા બધા જે શીખવાના સિદ્ધાંતો આપેલા છે તો એનો અભ્યાસ હવે જ્યારે આપણે મળીશું ત્યારે કરીશું ધન્યવાદ